Yari Madad. This audio cassette was transferred into CD and MP3 by Alwaeza Huzurmukhi Firozlada. Enjoy listening voyages. Thank you and Yali Madad. अपने सीरियसली ઇન્વોલ્વ થવું છે અને લાઈફ બારામાં જે આપણી અન્ડરસ્ટેન્ડિંગ છે સમજ છે એ પ્રમાણે લાઈફના ગોલને એટેન કરવા માટે એક માણસને જ્યારે ઈરાદો થાય છે, વિલ કરે છે, ત્યારે સૌથી પહેલું કામ એને શું કરવું પડે છે? આપણે હમણાં સુધી જેટલી પણ ક્લાસ કર્યા, અલ્ટિમેટલી આપણે હવે એ હદ સુધી આવ્યા કે એક માણસને આપણે ફ્રોમ વિધાઉટ એન્ડ ફ્રોમ વિધિન, અંદર બહાર આખો આપણે જોઈ લીધા and explore કરી લીધા. And now we see a man standing before us, a normal human being, કે જે ઇન્સાન છે પરંતુ પોતાના લિમિટેશન્સમાં છે. અને આ ઇન્સાનને હવે બાયતુલ ખયાલની અને ઇબાદત બંદગીમાં ની જે વાતો છે એમાં એને ઇન્વોલ્વ થવું છે. તો ફોર ધ નોર્મલ હ્યુમન બીંગ કે જેને બાયતુલ ખયાલમાં હવે ઇન્વોલ્વ થવું છે, એમાં પ્લન્જ કરવું છે, વોટ આર ધ રિક્વાયરમેન્ટ, શું જરૂરી બાબતો છે to become qualified, કે જેથી હવે આ બાયતુલ ખ્યાલ ઇબાદત બંદગીની આપણે વાતો કરી શકીએ. તો આ રિક્વાયરમેન્ટની વાતો કરવા માટે આપણે સૌથી પહેલા ઇન્સાન કે જેને આપણે હવે સમજી ચૂક્યા છે કે ઇઝ નોટ અ ફિઝિકલ બોડી બટ હી ઇઝ અ સોલ. પણ એ સોલ પણ એવી હાલતમાં છે કે જેવી રીતે શાહ કરીમલ હુસૈની હાજરમાં 78ના ફરમાનમાં બાયતુલ ખ્યાલમાં જે દાખલ થવા આવતા હતા લશ્કરમાં, નહીં, જેઓ બોલ લેવા આવ્યા હતા, 78માં મોલા ફરમાવ્યું કે બંદગી તમે શરૂ કરો અને બંદગીમાં તમે કાંઈ એક્સપિરિયન્સ મળે અને એ કાંઈ તમારો હક નથી, પણ જ્યારે ખુદાની મરજી થશે ત્યારે તમને એની રહેમતથી બક્ષિશ તરીકે મળશે. ત્યારે હાથમાં એક એક્ઝામ્પલ આપ્યું. ઇન્સાન ભલે ઇન્સાન છે પણ એના લિમિટેશનમાં આપણે જોઈશું કે એટલો એનો જે ફિલ્ડ છે જેમાં એ મરજીથી ફંક્શન કરી શકે, અશરફુલ મખલુકાત હોવા છતાં પણ એનો ફિલ્ડ એટલો બધો લિમિટેડ છે કે જેમાં પોતાની મરજીથી ફંક્શન કરી શકે, બહુ લિમિટેડ છે. હાજરમાં ફરમાવે છે દાખલા તરીકે તમને તરસ લાગી હોય, તમારી સામે પાણીનો ગ્લાસ હોય, તો તમે જેવી રીતે તમારા તરસ લાગવાથી તમે તમારું માઇન્ડ, તમારા માઇન્ડને તમે હુકમ કરી શકો છો કે હાથ લંબાવે અને પાણીનો ગ્લાસ ઉપાડીને તમે પીઓ. મોલા ફરમાવ્યું એવી રીતે બંદગીમાં નથી કે જાણે હવે નુરાની એક્સપિરિયન્સ મારો હક થઈ ગયો છે, આટલા વર્ષ હું બંદગી કરી, હવે તમે હુકમ કરો ને આવે, એવું નથી. કારણ કે વી હેવ નોટ કમ ટુ ધેટ સ્ટેજ કે જ્યાં આપણું માઇન્ડ હવે આપણા હાથમાં છે અને આપણા હાથમાં હોવાથી આપણને બંદગીમાં એવું કોન્સન્ટ્રેશન આપે, એવી હાલતો આપે કે જે હાલતમાં હવે આપણું સોલનું એ સાંભળે અને કામ કરે. આપણું સોલ પોતે હમણાં જેમ એક લેક્ચરમાં કહી દીધું કે જો હું હમણાં મરી જાઉં તો આ શરીરમાંથી ખાલી બહાર નીકળી, but I will still be confined in 4 other bodies. હજુ પણ બીજા 4 શરીરના કેદમાં હોય. આવું મારું જે સોલ છે, રૂહ છે, એની કોઈ કિંમત નથી. એ હજી બી સ્લેવ છે મનનો, એ હજી બી નફસે અમારાનો ગુલામ છે. એટલે આપણે જોઈશું કે આવો રૂહ પોતાના મનને હુકમ બી નથી
કરી શકતો. ખાલી આવડું મનનો હુકમ લે છે. જેમ હમણાં હું જાણું છું કે રાતના પેટ ભરીને ખાય તો મારી આવતીકાલની પરોઢની બંદી હરામમાં જશે. યેટ જયારે હું ઘરે જઈશ અને જો ઘરે સારું સારું ખાવાનું હોય હશે, I cannot command my મન કે ના રે ના ખાવાનું તો નહીં ખાવું. I command, that means my soul command. જેમ મેં તમને કહ્યું, the body is only a mask through which the soul is communicating with the outside world. આ તો ખાલી એક ઘર છે શરીર, જેની અંદર હું આ 5 દરવાજા શરીરના જે છે, આંખ કાન વગેરે, એનાથી હું બહારની દુનિયાનો એક્સપિરિયન્સ કરું છું. તો જે કમાન્ડ કરે છે એ સોલ છે, પણ મનને કમાન્ડ કરવાનું છે. પણ at this stage, while મન is functioning on the nafs amara instinctive plane ઉપર, એ મન મને ખાલી ફિઝિકલ એપિટાઇટ સિવાય બીજી કોઈ ચીજને માટે એસ્પાયર નહીં કરે. અને મારો સોલની તાકાત બી નથી, એટલો બધો નબળો છે, એટલો બધો વીક છે. જેમ ઇમામ સુલતાન મોહમ્મદ શાહ એક વખત ફરમાનમાં લખેલું છે, લાલ બુકમાં, કે હું તમને જોઉં છું કે તમે તમારામાં હિંમત નથી, તમે બધા જૈફ છો. જૈફ એટલે કે તમે બુઢા છો, તમારી મારે તાકાત નથી એક જુવાનની માફક કે કાંઈ રૂહાની ભાર ઉપાડી શકે. એટલે કે આપણે રૂહાનીઓને ઈમાન દેખે છે. કારણ કે મૌલાના સુલતાન હંમેશા મા બાપનું ફરમાન છે કે મૌલાના અલી ફરમાવતા હતા કે જયારે તમે માણસોને જુઓ છો ત્યારે તમે એના 2 હાથ 2 આંખ ને 2 પગ ને બધું જુઓ છો, પણ માશાલ્લાહ જયારે અમે માણસને જુએ છે ત્યારે આ બોડીની બિયોન્ડ જેનો રૂહ, આત્મા, જીવ છે એને અમે જોઈએ છીએ. પણ તમે નથી જોઈ શકતા, કારણ કે આપણી નજર આ ફિઝિકલ થી વધારે આગળ નથી જતી. એટલે કે મતલબ કે જે રૂહ છે, જેને આપણે જીવ કહીએ છીએ મારી અંદર, એ હમણાં એટલો બધો નબળો છે કે એટલો બધો બોન્ડેજમાં છે, ફિઝિકલ મટીરિયલ દુનિયાના બોન્ડેજમાં, કે મનની સામે સાવ એનો સ્લેવ છે, ગુલામ છે. તો સૌથી પહેલા the obstacle in our path, આપણા રસ્તામાં જે આડખીલી છે એ છે આપણું પોતાનું મન. હવે આવા મનને કે જેને હું આટલું બી નથી કહી શકતી કે ભાઈ ઇન્સાને ખાય તો રાજુ 2 વાગે પેટ ભારીથી નો તો ચડતેથી નો પડોય નહીં. મારું મન મારું હુકમ નહીં લે, હું એનો હુકમ લઈશ કે ખાયા કરજે ચા, કારણ કે મને સવાર ખપે છે અને હું ખાઈ નાખીશ. જાણું છું તો બી કે બંદગીમાં મને આ ચીજ નડશે તો બી, because we are not in the state of to give command. Right now we are in the state of to get command. મનના ખાલી હુકમ ઉઠાવીએ છીએ, હુકમ દઈ નથી શકતા. હવે સૌથી પહેલા we have to get hold of this mind under control અને ડિસિપ્લિન કરવાની જરૂર છે. અને અહીં કલામે મૌલામાં બહુ સરસ છે, જબ મન તેરા તેરી ગરદન ચડે, એટલે કે જ્યારે તમારું મન તમારા ઉપર સવાર થઈ જાય, now I am the rider and you are my horse and you go wherever I take you, મારા જીવને આવી રીતે કે, और જ્યું ચાહે ત્યું દોડાય, અને જ્યાં જાવું છે જે કરવું છે તમારી પાસે કરાવે, તબ તું उसको हक से डराए, ત્યારે તું અલ્લાહના, ખુદાના, इमामना नाम थी ने दिवराव. जब मन तेरा तेरी गर्दन चढ़े और ज्यों चाहे त्यों दौड़ाए, जब उसने तुझ पर जोर किया અને તમારા ઉપર પ્રેશર કરે, તબ તું उसको हक से डराए, ત્યારે તું એને ખાલી ખુદાના નામથી કાબુમાં લાવી શકે. There is only one way to control, ખુદાના નામ એટલે કે ઇસ્મે આઝમથી. મન સાથે વાતું કરું, મોલા ફરમાય છે, कहो मन ने कि ऐ मन मेरा, ओ माय माइंड, कहे कि ऐ मन मेरा, ये राज भी तेरा, ये दुनिया में बदवाई में तो जो राज है कबूल है, पर जब लग दुनिया वासा, पर क्या कदे सुधी, क्या सुधी दुनिया हले, दुनिया भी जिंदगी आ क्या सुधी, कल मर जाईसी, काले मरी हिन्नो, मार खाईसी, પછી તું માર ખેડી और बहस से रहती निराशा.
અને જે સ્પિરિચ્યુઅલ અચીવમેન્ટ થાય બહેસ પેરેડાઇઝ ને ખાના પીલાજી બાબત બધેથી ડિસઅપોઇન્ટમેન્ટ મળનો, નિરાશા મળશે. અહીં શું ઈશારો છે કે ખાલી એક ખુદાના નામથી, અલીના નામથી તમે એને કાબુમાં લાવી શકો છો. અને હઝરત મૌલા મુર્તઝા અલીનું પણ એક ફરમાન છે, કોલ છે, કે એમાં એક એનોલોજી આપી છે કે તમે હથીલા એટલે કે ઓબ્સ્ટિનેટ ઊંટને જોયા છો? જ્યારે કેમલ ઓબ્સ્ટિનેટ થાય અને નક્કી કરે કે બસ એને હાલવું જ નથી, હવે બરાબર વચમાં રેતીમાં ડેઝર્ટમાં ઉભો હશે અને બેસી જશે નીચે, બસ એને હાલવું નથી, ઉભો બી નથી થવું. ત્યારે અરબના ડેઝર્ટના માણસોને જાણે કે આવા ઓબ્સ્ટિનેટ કેમલને કેવી રીતે કંટ્રોલ કરો. મૌલાના અલી ફરમાવે છે એ લોકો એક હોશિયારીથી યુક્તિસર કેમલના પગમાં દોરીઓ બાંધતા હોય છે, રસ્સી બાંધતા હોય છે એને ઉઠાડવા માટે. તો મૌલાના અલી ફરમાવે છે તમારા મનને, ઓબ્સ્ટિનેટ મનને, અને if we know anything about mind, ખાલી એક નાનો દાખલો આપો, વિવેકાનંદ માઇન્ડ માટે દાખલો આપે છે કે એક વખત અમુક થોડાક પેસેન્જર્સ હતા કે જે એક રિવર, એક નદીના કાંઠે ઉભા હતા અને વાત જોતા હતા સામેથી ઓલા શેરડીના જે બોટ છે આવે એમાં બેસીને સામે પાર જાય. તો જેવી બોટ આવી તો એ પેસેન્જરો ચડ્યા. એક પેસેન્જરના હાથમાં વાંદરો હતો, એ વાંદરો સાથે બોટમાં ચડ્યો. બધા માણસો પોતપોતાની સીટ ઉપર બેસી ગયા. વિવેકાનંદ કહે છે કે ઓલા માણસે વાંદરોને છૂટો મૂક્યો. અને વાંદરાનો સ્વભાવ આપણે જાણીએ છીએ, એકદમ ચંચળ, બહુ એક્ટિવ હોય છે. એક સેકન્ડ માટે ગયેલો ખાલી કાયમ રિલેક્સ બેસી ના શકે, કાંઈ ને કાંઈ કરતા હોય. તો એ વાંદરો હવે ઓલા બોટમાં આગળ પાછળ બેક એન્ડ ફોર્થ ફર્યા કરે છે. એવામાં શું થયું કે એક માણસને મસ્તી સૂજી તો એને એના હાથમાં થોડો ઇન્ટોક્સિકેટેડ કોઈ લીકર જેવું ડ્રિંક હતું, એને થોડો પીવડાવી દીધું. એલોને વધારે મસ્તી ચડી વાંદરાને. ઈ જયારે અધૂરું હતું તો ખૂણામાં બીજો બેઠેલો માણસના હાથમાં એક લાકડી હતી કે જેનો એન્ડ જે હતું ને એ પોઈન્ટેડ હતું, એનાથી એને ખૂંચાયો. એટલે હવે તો વાંદરો સાવ હાથમાંથી કંટ્રોલમાંથી નીકળી ગયો, એકદમ ઉછાળા મારે છે અહીંથી. હવે જયારે અહીં જાય તો ત્યાંના પેસેન્જર બધા અહીં બહાર, અને અહીં આવે તો અહીંના પેસેન્જર ત્યાં જાય. આવી રીતે બોટની શું થયું, બેલેન્સ ગુમાવ્યું અને ઊંધું થઈ ગયું, બધા મળી ગયા. વિવેકાનંદ લખે છે એક્ઝેક્ટલી તમારું મન આવી જાય બાય નેચર કે છે બહુ એક્ટિવ છે. એ એક મિનિટ માટે દિશા જાણે વાંદરો કેમ એક બ્રાન્ચ ઉપરથી બીજે દોડાદોડી કરતો એવી રીતે ફરે છે. ઉપરથી કે છે ઇન્ટોક્સિકેટેડ ડ્રિંક એટલે કે તમે જે દુનિયામાં એવા સ્વાદની ચીજો કે જે તમારી સ્પિરિચ્યુઅલ લાઈફ ડેમેજ કરે છે, 5 સેન્સીસના સ્વાદમાં જ્યારે તમે જાઓ છો ને એને ગ્રેટિફાય કરો છો ત્યારે તમે એને ઇન્ટોક્સિકેટ કરો છો, એને નશો આપો છો. ત્રીજું, કોઈ એને ઓલી લાકડી ખૂંચાડી એટલે કે જાણે કે તમે તમારા ઇમામ, તમારા ગુરુના ગાઈડના જે બી ફરમાન છે માઇન્ડને ઓલું કરવા માટે નથી પાડતા. આ બધું જયારે ભેગું થાય છે તો આવું મન એ કે તમને આ દુનિયામાં ખાલી ડૂબાડી દેશે. You will never remain afloat so that you can swim over and reach the Nurani abode. You will never. આ દુનિયા એક જે ઓશન માફક છે એના બોટમમાં આવું મન તમને લઈ જશે. આવું જાતનું મન એક મૌલાના નામથી કંટ્રોલમાં આવી શકે છે. મૌલાના નામથી તો એક માણસ જે હજી સાવ ફિઝિકલ એપિટાઇટમાં પડ્યો છે, ભલા મૌલાનું નામ અને બૈતુલ ખાલી નીચેથી કેવી રીતે લેશે? એટલે ધર્મ પહેલા શરિયત દી છે. એટલે અહીં ધ ફર્સ્ટ રિક્વાયરમેન્ટ ઇઝ દુઆ અને લશોન, કે જે શરિયત અને જાહિર એક્ઝોટેરિક ધર્મના ભાગમાં એના કમ્પાર્ટમેન્ટમાં જાય છે, ક્યાં ક્લાસિફાય થાય છે. દુઆ અને દશોનમાં જરૂરી ચીજ એટલા માટે છે કે ના the first thing I repeatedly said મારા આગલા ક્લાસમાં કે the first thing we need કે આવા મન કે જે
ફિઝિકલ મટીરિયલ માટે જ ખાલી એને ભાન અને અવેરનેસ છે. વી હેવ ટુ એટલીસ્ટ 10% સ્પિરિચ્યુઅલાઇઝ ઇટ, કે જેથી એને એક અવેરનેસ મળે કે લુક, સોલ કહી શકે યુ આર નોટ ઓનલી બોડી બટ યુ આર સોલ ઓલ્સો. ખાલી આટલી 10% બી જો આ મનને સ્પિરિચ્યુઅલાઇઝ કરો ને તો એક અવેરનેસ આવી જાય કે હું ખાલી શરીર નથી પણ નૂર બી છું, જીવ બી છું, મને ક્યાંક ભોગવાનું છે. હાઉ? ફર્સ્ટ ઓફ ઓલ to develop this awareness, to promote this spiritual awareness. એટલા માટે દુઆ અને દર્શન બહુ જરૂરી છે. ચાલો, જયારે જીવ ઇમામના કોન્ટેક્ટમાં આવે છે ને, જન્મ લે છે, ત્યારે ઇમામનો કોન્ટેક્ટ itself suffices to give me spiritual awareness. એવી રીતે છે કે જયારે સૂરજ ઉપર ઉગે છે અને નીચે જેટલા બી ઓબ્જેક્ટ હોય એને એની ગરમી મળે છે, કેટલા ડિસ્ટન્સ ઉપર સૂરજ ઉપર છે તો બી એનો વોર્મથ અહીં બધા ઓબ્જેક્ટ્સને આ ફિઝિકલ પ્લેન ઉપર મળે છે. તો એવી રીતે ધ મોમેન્ટ એક જીવ ઇમામની બૈયત કરે છે, એના કોન્ટેક્ટમાં આવે છે, ઇમામ ગમે એટલા ફિઝિકલી કે સ્પિરિચ્યુઅલી દૂર હોય તો એના વોર્મથી, એના ગરમીથી આપણે ચેતે નથી. અને ધીસ ગરમી ઇઝ ઇનફ to keep the spiritual awareness in us, to give us the spiritual awareness. એટલે કે તમે જોશો કે બચ્ચો ઇસ્માઇલી માના ઘરે જન્મે છે, બૈયત થઈ જાય છે, તે ટાઈમથી આ બચ્ચો એનામાં કુદરતી એના ડિસ્પોઝિશનમાં, નેચરલ ડિસ્પોઝિશનમાં એની અંદર છે કે રૂહાની બાબત બધી વાતોને સમજી શકે. એ મોલા બાપા પાસેથી આવ્યો, એની પાસે વિનંતી જોય, બધી વાતો કુદરતી રીતે બચ્ચો કોઈ બી જાતનું એનાલિટિકલ થિંકિંગ વગર મા બાપ જેમ સમજાવે છે કબૂલ કરે છે. કારણ કે જીવ કુદરતી ઇમામના કોન્ટેક્ટમાં હોવાથી થોડોક ખુલી જાય છે આવી વાતોને સમજવા માટે. એટલા માટે તમે જ્યારે ગુરુ અને ડિસાઇપલનો જે રિલેશનશિપ વિશે ચોપડીઓ વાંચશો ને, તમે એમને જોવા મળશે કે the Guru doesn't have to do anything to help the disciple unfold spiritually. એની સાથે વાતો કરે યા તો એની સાથે સત્સંગ કરે અને ધર્મની ફિલોસોફી સમજાવે નહીં. ધર્મની ફિલોસોફી સમજીને આગળ વધવા માટે જેની પાસે ગુરુ નથી એને જ જરૂર છે. પણ જેની પાસે ગુરુ હોય, ઇમામ હોય, ખાલી એનું પ્રેઝન્સ અને કોન્ટેક્ટ બસ છે અને સોલ આસ્તે આસ્તે પોતે ખુલે છે. એટલે એટલા માટે ઇમામ આપણને એનો કોન્સેપ્ટ મળે છે અને ઇમિડિયેટલી વી attain that certain kind of spiritual disposition કે હવે આપણે આ બાબતને સમજી શકીએ. Now the question is you want to maintain it, don't let it go. જેમ કે મા બાપ કહે છે ને, જાગવાળા જાગજો, હવે ઉઠાયો પણ જાગ જાવાની પાછું સુમી ના રહે. We want to maintain કે રૂહાની જિંદગી છે ને ત્યાં જવાનું છે, એના માટે દુઆ અને દર્શન બહુ જરૂરી છે. હવે હું સમજાવું કે દુઆ અને દર્શન પણ બરાબર ટાઈમ ઉપર, જો ટાઈમ ચૂકી ગયા આપણે તો પછી એ દુઆ આપણે પડ્યા કે ના પડ્યા કાંઈ પણ ફાયદો નથી. અને એટલા માટે હું આ સમજાવવા માંગુ છું. We all know that there are two સંધ્યા વેળા. સંધ્યા વેળા મત કોઈ ચૂકો ને ત્રીજી સંધ્યા જયારે આવે છે, આ બે સંધ્યા વેળા. હવે એક સાયકલ છે 24 hours. આપણે એમ કહ્યું કે અહીંથી અહીં સુધી આ દિવસ છે, અહીંથી અહીં સુધી આ નાઇટ છે. હવે અહીંથી શરૂ થાય છે દિવસ શરૂ થાય છે, આગળ જાય છે, અહીં આવે છે, this is the end of દિવસ. અને અહીંથી this is the beginning of night. એકબીજામાં મર્જ થાય છે. આ મર્જિંગ નેચરના બે ફેઝિસ જ્યારે એકબીજાને એક સર્ટન પોઈન્ટ ઉપર મીટ કરે છે ને આફ્ટર મીટિંગ they merge into each other, ત્યારે અહીં કેવી હાલત હોય છે? ટ્વાઇલાઇટ હાલત હોય છે. એટલે કે ન બહુ અંધારો ન બહુ અંજવાળો, સાંજ પણ જોઈતા મગરબ એવી અહીં હાલત હોય છે.
અને એ ટાઈમે આ દિવસનો એક છેડો અને અહીંથી રાત જે શરૂ થાય છે એનો છેડો, એનો એન્ડ, ટુ એન્ડ ઓફ ટુ ઓપોઝિટ ફેઝિસ ઓફ નેચર એકબીજાને મળે છે અને એકબીજામાં મર્જ થાય છે. આ પીરિયડ ટેમ્પરરી છે. મગર જાણો છો ને કેટલી વાર છે, તરત જ ઇટ ચેન્જીસ ઇન્ટુ નાઇટ. બહુ ટેમ્પરરી છે, પણ જેટલું એ ટેમ્પરરી છે એટલું ઇટ ઇઝ પ્રેગ્નન્ટ વિથ સ્પિરિચ્યુઅલ એલિમેન્ટ, રૂહાની તત્વોથી ભરેલો છે. Some philosophers have written those people who are poets, who are music composers, કોઈ બી આર્ટમાં ઇન્વોલ્વ હોય એ લોકોને ઇન્સ્પિરેશન ખપતું હોય તો આ પીરિયડમાં બેસે કે જયારે નેચરના બે છે એકબીજા સાથે મીટ થાય છે ને એકબીજામાં મર્જ થાય છે. તો કે છે આપણું આ ગ્લોબ છે, આ ટાઈમે એટમોસ્ફિયરમાં એકદમ સ્પિરિચ્યુઅલ એલિમેન્ટ વધારે રિલીઝ થાય છે અને ત્યારે આ ટાઈમનો લાભ લેવો જોઈએ. Those who want to aspire spiritually, those who want to aspire aesthetically, એટલે કે મ્યુઝિકમાં, આર્ટમાં, પેઇન્ટિંગમાં, એમાં આ ટાઈમ ફાયદો લેવાનો છે. અને ટેમ્પરરી છે, બહુ થોડી વાર. આ ટાઈમને આપણે મગરબ કહે છે, ઇંગ્લિશમાં ડસ્ટ પીરિયડ કહેવાય છે. ચાલો, આ એક છે. પછી અહીંથી આ ટેમ્પરરી અને શોર્ટ પીરિયડ છે, તરત જ નાઇટ થાય છે. હવે અહીંથી રાત શરૂ થાય છે, રાત અહીં જાય છે અને અહીંથી પછી પાછો બીજો અહીં રાત એન્ડ થાય છે અને અહીં દિવસ શરૂ થાય છે. આવું જ મીટિંગ પોઈન્ટ પાછો અહીં આવે છે, એકબીજામાં મર્જ થાય એને ડોન કહે છે, ફરોળી. હવે આપણા દુઆના ટાઈમ આ પીરિયડમાં આપેલા છે. પીરો આપણને આ પીરિયડ આપે. આ પીરિયડ બી બહુ મિનિંગફુલ છે. આપણે હમણાં બંદગીના ટાઈમ ઉપર વાત નથી કરતા, જયારે આવશું ત્યારે થઈ રહેશે, પણ આ બે પીરિયડ મિનિંગફુલ છે અને સાયન્ટિફિકલી ઇટ હેઝ બીન ટેસ્ટિફાઈડ. ચાલો, અહીં હું દુઆ કરું છું. Because I said dua precisely this time, જ્યારે આ twilight state હતું ત્યારે હું દુઆ કરી, and because the whole nature helped me, આખી કુદરત મને મદદ કરી અને હું મારા દુઆમાં પૂરેપૂરું જેટલું સ્ટ્રેન્થ ખપે મેં એને ભેગું કર્યું છે. તો શું થશે? આવું દુઆ કરેલું માઇન્ડ સાથે પછી when I get involved in the worldly day-to-day activities, the after effect of that dua lingers on for a considerable time. કારણ કે હું ખરા ટાઈમ ઉપર દુઆ કરી ને, જયારે એટમોસ્ફિયરનો બધું નેચરનો મને લાભ મેં લઈ લીધો, એટલે પછી એનું આફ્ટર ઇફેક્ટ, જેમ આપણે દવા પીએ એનું આફ્ટર ઇફેક્ટ હોય છે, એવી રીતે આનું આફ્ટર ઇફેક્ટ લિંગર્સ ઓન. અને શું થાય છે? ઇટ ઇન્ફ્લુઅન્સીસ અવર ઇમોશન, અવર થોટ, અવર ડીડ ઇન ધ ડે ટુ ડે લાઈફ. આપણા જે પછી ડે ટુ ડે લાઈફમાં જે વિચારો છે, જે લાગણીઓ છે ને જે કર્મ કરીએ છીએ એને ઇન્ફ્લુઅન્સ કરે છે. જો મિનિંગફુલી દુઆ પડ્યા હોય, દુઆના અર્થ જાણતા હોય, જમાતની અંદર પડ્યા હોય, બરાબર ટાઈમસર પડ્યા હોય, તો એનો આફ્ટર ઇફેક્ટ એટલો બધો લાંબો ચાલે છે કે એક કામમાં, ઇમોશન્સમાં મને દાખલા તરીકે હું બેઠી હોઉં અને કોઈના માટે હર્ષદની લાગણી અંદર આવે પણ આનો લાભ લઈ લીધો હોઉં તો તરત જ સમથિંગ વિધિન મી કે જે ચાલુ મને આવા ટાઈમે ઉઠાડે છે ને કે છે ના કર, I become sensitive to that voice. Our voice તો બધામાં છે. The difference is some are sensitive to this voice, inside voice, some are not. ઘણા તો 10 ખૂન કરી લે તો બી મજા કરે છે, કાંઈ નથી થતું, શરીરનો વાર બી નથી ફરકતું. અને કોઈકના હાથે એક કીડી બી મરી જશે તો કલાકો સુધી ચેન નહીં પડે, ખોલાયા ધ્યાન ના રાખી. શા માટે? કારણ કે જે ચેન નથી પડતું અંદરના અવાજ માટે સેન્સિટિવ છે. એટલે અહીં આપણા બધા ઇમોશન ને એમાં જયારે હું કાંઈ હર્ષદની વિચાર કરી તરત જ મને અંદરથી કાંઈક મુંજારો થશે અને હું સ્ટોપ કરી. મારા ડે ટુ ડે વ્યવહાર, બિઝનેસમાં ડિસઓનેસ્ટી, ચોરી કાંઈ કરવાની મરજી થશે, અંદર કાંઈ મને કંટ્રોલ કરે. ઇટ લિંગર્સ અને પછી બાય ધ ટાઈમ વિડા આવે ત્યાં સુધી હવે એનો ઇફેક્ટ ઘસાતો જાય છે. બટ ઇમિડિયેટલી another time is coming, another prayer is coming.
So before it completely loses its strength અને ઘસાઈ જાય, બીજી દવા પડાય છે ને એ keep up. સવાસમાંથી ને એવી રીતે એક્ઝામ્પલ ડોક્ટર પાસે જાય તો કે છે 3 કલાકે દવા પીજો, બરાબર? હવે એક ડોઝ દવા હું પીવું છું, એનો ઇફેક્ટ રહેશે આફ્ટર ઇફેક્ટ 3 કલાક સુધી. જો હું 3 ના 4 કહીશ તો જયારે 4 કે 5 કલાક પછી બીજો ડોઝ પીશ, અહીં આનો ઇફેક્ટ પૂરો થવાનો હતો. ઇટ લિંગર્ડ આફ્ટર ઇફેક્ટ અહીં સુધી, અહીં પૂરો થવાનો. જો હું તરત જ બીજો ડોઝ લીધી હોત તો બીજો આવી રીતે એક ચેઇન બની જાય અને એને મેન્ટેન કરત ઓલા સ્ટ્રેન્થ. પણ અહીં 1 કલાક 2 કલાક હું લેટ કરી, જ્યારે બીજો લીધી તો અગેન ધીસ બીકમ્સ ધ ફર્સ્ટ ડોઝ, કારણ કે આની સાથેનો લિંક તૂટી ગયો છે. 3 કલાક ખાલી રહેવા વાળો હતો, 3 કલાક પછી તરત જ લેટ તો ચાલુ રહે. અને આવી રીતે 24 કલાકમાં 3 કલાકે પીએ તો આખો સાયકલમાં ચાલુ અને ઇફેક્ટ રહે. દવાનું પણ એમ જ છે. જો ટાઈમસર પડીએ, જેટલું પીવાનું છે એટલે કે જેવી રીતે એના મિનિંગ સાથે બધું એવી રીતે પડીએ, જમાત સાથે પડીએ અને ઈમાન સાથેના મોહબ્બત અને ઈમાન સાથે પડીએ, બીજો અહીં સુધી હાલ છે. પણ જો અહીં મિસ કર્યા તો આની માફક અહીં બ્રેક થઈ જાય, પછી આ ફરીથી શરૂ કરવું પડશે. અને આવી રીતે ઇટ ગોઝ ઓન. અહીં પછી બીજી 2 દુઆ મિડનાઇટ સુધી બીજી દુઆ પડી શકાય, એના પછી એવી જાય છે. But because there is much strength in the congregational prayer and we cannot call the congregation again at this time, તો સમીસાના જયારે ભેગા થાય ત્યારે જ 2 દુઆ પડી લઈએ છીએ. પણ પછી ચાલુ રહે છે આવી રીતે. એટલા માટે 3 વખતની દુઆ સંધ્યા વેળા મત કોઈ ચૂકો ફીલ એમ્ફસાઇઝ કરીને ફરમાય છે. To maintain the spiritual awareness, this is one way of doing it. બીજો બી એક એક્ઝામ્પલ આપે લઈએ. ઘરમાં એક હીટર હોય કે સ્ટવ હોય, એને આપણે 4 કલાક બાળી પછી કાઢી નાખીએ તો આપણે જાણીએ છીએ કે એમાંથી જે ગરમી નીકળી છે એ ઘરમાં 3-4 કલાક રહેશે. પણ 3-4 કલાક પછી પાછો હીટર બાળીએ નહીં તો રૂમ ઠંડો થઈ જાય. પણ પાછો 3-4 કલાક પછી બાળીએ તો શું થશે? 24 કલાક હીટર યાદ કરશે, કારણ કે 4-4 કલાકના ઇન્ટરવલ ઉપર આપણે બાળ્યા અને ઘર ચાલુ 24 કલાક સુધી રહે છે ગરમ. તો એવી રીતે લિંગર્સ ઓન. આ દુઆનું પણ એવી જ રીતે છે કે એને મેન્ટેન કરવા માટે આ જરૂરી છે. પણ એ 3 વખતની દુઆ ઇઝ એ મસ્ટ. એટલા માટે રિમેમ્બર, દર્શન સિવાય ધર્મનો પાયો નથી. ચાંદાસના ફરમાન સાંભળીએ છીએ. જેવી રીતે દુઆ પ્રત્યેક 2 મિનિટ, દુઆ ભલે 2 મિનિટ જી હોય વાંધો નહીં, પણ તે સિવાય બાકીની બધી બંદગી પાયા વગરની. Because બંદગીમાં the first thing we need is spiritual awareness. Even if you go to Imam for Bible child to check bowl, Imam પહેલા તમને પૂછશે તમે આવ્યા છો અહીં બોલ લેવા, હું ખુશ, તમે ખુશીથી આવ્યા, હું તમને ખુશીથી આપી. પણ એક ચીજ મને કયો, તમે ઈ તો ખબર છે ને, આટલી તો અન્ડરસ્ટેન્ડિંગ છે ને કે we have 2 lives, physical and spiritual. જો આટલી બી સમજ નથી, you don't have that awareness of spiritual life, then there is no point taking this board. And you cannot build your spiritual unfoldment without this awareness. And also, this is a very, very fundamental requirement, spiritual awareness. And awareness, but hold to it. Don't let it slip away. પાછો આવ્યો જાય. અને એના માટે દુઆ જરૂરી છે અને દર્શન જરૂરી છે. દર્શનની અને દુઆ is a subject in itself. But when દુઆ અને દર્શન જાણે એક કોઈના બે પાસા છે. દુઆ is at mental plane, દર્શન is at the physical plane. But both are the communication with Mola, with the Noor. This is the communication between the individual soul with the universal soul. There is a bond. Imam Sultan Shami ફરમાન છે, દરેક ઇન્સાનનો રૂહ ઇમામના નૂર સાથે લિંક છે. એનો બી એક એક્ઝામ્પલ લઈએ આ ફરમાન ઉપર. જેવી રીતે આ સૂરજ છે એના રેઝ નીચે છે, અહીં સૂરજ કેટલા માઇલ દૂર છે, અહીં આ ફિઝિકલ પ્લેન ઉપર જેટલા બી ઓબ્જેક્ટ છે
એના ઉપર રેઝ પડે. આ એક રે ને તમે લ્યો. It is the one end is here, one end of this particular one ray. આ કિરણ એનો એક છેડો અહીં છે, બીજો છેડો આ દુનિયા ઉપર છે. દુનિયા ફરે છે ને, તો એ પ્રમાણે આ બી ક્યારે અહીં છે, ક્યારે બીજું ઠેકાણે. It's in motion here. એક છેડો અહીં દુનિયામાં છે, ફેરા ખાય છે, પણ બીજો છેડો is rooted in the sun. એવી રીતે તમને બધા દેખાય છે, હું ઊભી છું, મારો રૂ છે, એનો એક છેડો ઈમાનના નૂરમાં, હમણાં આ ટાણી હું તમારી સામે ઊભી છું, મૌલાના નૂરમાં રૂટેડ છે. આવી રીતે ઇમામ ઇઝ ધ ડિવાઇન સન, મૌલાના રૂમીના મસનદી પ્રમાણે. અને એ નૂરમાં હમણાં મારો આ રૂનો એક છેડો ડીપ રૂટેડ છે ત્યાં. અને અહીં આ દુનિયામાં જુદા જુદા ફેઝમાં ને જુદા જુદા આસ્પેક્ટમાં પડે છે. ત્યાં એવી રીતે છે. એટલે તો if there were no link here between this physical life and the spiritual life, આપણે સુકાઈ જાય ઓલી કચ્છની નદીઓ માફક. હાલમાં સર તમે કચ્છની નદીઓ માફક ન થાવ કે જે રસ્તામાં અધવચ્ચે સુકાઈ જાય છે. સુકાઈ ચાલી જાય જ્યારે એ નદી ઓશનમાંથી સ્ટાર્ટ ન થઈ હોય તો સુકાઈ જાય છે. પછી ત્યાં એમાં ડીપ રૂટેડ હોય તો ના સુકાય, પાછી ત્યાં જ ફૂટે છે ત્યાંથી નીકળી. એટલે અહીં આપણી બીજા એક લિંક છે. એટલે મેં તમને એક વખત કીધું ને, આમ રિપીટિંગ ટુડે, man has not lost his link with the creator. Man has lost the awareness of that link. He cannot afford to lose the link. આપણો ઇમામ સાથે આપણો રૂ ઇમામના નૂર સાથે જે જોડે છે એ જોડાણ આપણે ખોયા નથી. કારણ કે જો આ જોડાણ ખોવાઈ જાય ને તો રૂ રસ્તામાં સુકાઈ જાય, વિધર હવે થાય. એ જોડાણ તો છે, ઇફેક્ટ છે. જે આપણે ખોયા છે એનું ભાન ખોયા છે, અવેરનેસ ખોયા છે. And this is a basic requirement for Bande. You have to regain that awareness and then maintain. પેલા regain કરો, એને મેળવો પાછું, અને પછી એને પકડી રાખો. એમાં આ બે ચીજ તો ખાસ કામ આવે છે. દુઆ મેન્ટલી એના સાથે આપણે લિંક થાય છે દિવસમાં 2-3 વખત. અને દર્શન ફિઝિકલી આપણે એની સાથે. What is money? When you offer money to the imam with whom you are linked spiritually, what you are telling him that you and me, we are one, and I'm confirming, sealing this relationship by sharing my world with you, sharing my existence with you. Physical existence માં શું છે? કપડા છે, ખાવા પીવાનું છે, ઘર છે, મકાન છે, બધું. which money symbolize everything. બધું આ મનીથી છે. when you give money, share money with the imam, you are sharing your physical life with the imam. That means Maulana કહે છે, as long as I am on this physical plane, it doesn't mean that I have forgotten you. હું અહીં રહીને બી આ શેર કરીને તને જાણ કરું છું, we are one and I am aware of that. So what we are doing is we are holding back to that awareness. કે હું મોલા હું તને બાંધું છું, વિચાર સટલ દોરી, સૂક્ષ્મ દોરી તેને બાંધીએ છીએ. કે હું દુઆ પણ મનથી તને પકડું છું અને દર્શન આપીને ફિઝિકલ પ્લેન ઉપર બી તને પકડું છું. અને રિમેમ્બર, when there are difficulties, your mind automatically turns to him. કે મોલા હા આ મુંજી તકલીફ તો મુંજા દુનિયા તોય સાથે શેર કર્યા તો જો વારો આવ્યો. We are partners. મુંજે દુનિયા તું ખેવર and tu mujhe dhyan kar. You easily are able to turn, not like other people who take so much time ki kevi te khuda tak dane jawab dino ke na Gulshanbai ki nai thino immediately turn thai શકે છે. કારણ કે પહેલેથી કે બંધી રાખી है, partnership में पहले किया. So these two aspects are too important to maintain the awareness. I don't want to go into details of two other shown, but our mental plane upar, our physical plane upar છે. You don't go if there are two young people who are in love with each other. A person keeps on talking on mental plane, oh I love you too much and I care too much. When it comes to sharing, there is no move, any move. This you don't call relationship. That means there is something missing. Mental plane upe eklu kaam na આવે, there has to be a corresponding physical gesture too. तो आज मेंटल प्लेन ऊपर છે તો કોરેસ્પોન્ડિંગ ફિઝિકલ પ્લેસર આ છે.
You are sealing it from physical and mental. એટલે આ જરૂરી છે. So this is the basic requirement, and with this you are maintaining that bond તો પહેલાથી છે. Now you are regaining the consciousness and you are maintaining it. એને પકડી રાખો છો. આ એક જરૂરિયાત જો આપણે સમજી શક્યા હોય તો ચાલો હવે we go one step further. બીજી જરૂરિયાત શું છે? એટલા માટે if you can't get into Baitul Khalbangi immediately, you get into લશ્કર પહેલા. અને લશ્કરના ફરમાન જો વાંચશો તો શાહ કરીમ કે ઇમામ સુલતાન હંમેશા એ જ ફરમાન કરે છે કે તમારા બચ્ચાને મેં કિલ્લામાં દાખલ કર્યા છે બાયતુલ ખ્યાલમાં. હવે મા મિત્રો તમે ધ્યાન રાખજો કે આ બચ્ચાઓને એમનો ધર્મ સાચો શીખાડો. જો દુઆ શીખાડો તો દુઆનો મિનિંગ શીખાડો. ઇમામ શું છે શીખાડો. ઈમાન દેટ મીન્સ ઓલો અવેરનેસની જરૂર છે કે જે આ ચીજો હવે એમનામાં આવે. દુઆ દર્શન બધું શીખાડો એ લોકો ને. સેવા શીખાડો, ખિદમત શીખાડો. ખિદમત ઓલ્સો ઇઝ લાઈક ધ શો. ઇમામ સાથે ફિઝિકલી યુ રિમેન કનેક્ટેડ. આ લશ્કરમાં ઇઝ એ પ્રેપરેટરી ગ્રાઉન્ડ. જેવી રીતે લડાઈ થાય ને તો મેં જે ક્વેશ્ચન આન્સરમાં કીધું ઓલા સોલ્જરને સીધો લડાઈમાં નથી મોકલાવતા. જો કોઈ માણસ આર્મીમાં દાખલ થાય પહેલા એને ટ્રેનિંગ મળે પછી જાય છે લડાઈ. તો લશ્કર ઇઝ એ ટ્રેનિંગ ગ્રાઉન્ડ. પછી બોર્ડ લેવા જાય છે જ્યારે. તો આ એક રિક્વાયરમેન્ટ. ચાલો હવે આપણે ઓલા પેલા રિક્વાયરમેન્ટમાં દુઆ કરીએ છીએ, દર્શન દઈએ છીએ. બીજું રિક્વાયરમેન્ટ છે ડે ટુ ડે લાઈફ. હવે મેં કહ્યું દુઆથી લિંગર થશે, બટ દેર આર ચાન્સીસ કે દુનિયાના લાલચમાં પડી. તો શરીયતના બીજા જે કાયદા કાનૂન શું છે? આખો ફરમાન છે કેવી રીતે તમે તમારા ભાઈઓ બહેનો સાથેનો સંબંધમાં, તમારા ડે ટુ ડે લાઈફમાં મેનકાઇન્ડ સાથેનો રિલેશન, which we call in one phrase the Islamic way of life. એવી રીતે સવારથી સાંજ જીવે કે એમાં ઇસ્લામિક ટ્રેડિશન પ્રમાણે જીવે. આપણે જાણીએ છીએ કોઈ ફેમિલી હોય છે ને ઘરમાં 8-10 જીવ હોય તો એ ખાનદાન જા પોતે જા કાયદા ટ્રેડિશન પ્રણાલિકા હોય એ ખાનદાન જા કુટુંબ જા બચ્ચા એ આજે એ ટાઈમ પછી બારે ના આવીએ. એ ખાનદાન જા એવી રીતે પહેરે ઓઢે ના. એ ખાનદાનની બોલી હેડી ના હોય. there are tradition, there are customs, રીત રિવાજ હોય છે ખાના. તેવી રીતે ઇસ્માઇલી કોમ એક મોટી ફેમિલી છે, સ્પિરિચ્યુઅલ ફાધર ને મધર છે. તો આ ખાનદાનના કેવા હોવા જોઈએ? ત્યાં મા બાપ બી નૂર છે. બોલ we know, so I don't have to go into it. આપણે તો ઓલા મસ્તાના છીએ કે જે ઘાસ ના ખાય એવા હોવા જોઈએ કારણ કે નૂર નો મા બાપ મળ્યો છે. એટલે ટૂંકમાં Islamic way of life is also very important. કે જેથી બંદગીમાં મને મદદ મળે. જો દિવસના કામમાં જરા બી ફેર હોય અને મનના ગુલામ થાય તો એ દિવસે બંદગીમાં ફેર પડી જાય. એક ઇસ્લામિક વે ઓફ લાઈફ એ બી જરૂરી છે સેકન્ડ રિક્વાયરમેન્ટ તરીકે. ત્રીજું છે મેં તમને ઘણી વખત એક વખત કીધું હશે. સી હરફીના જ્ઞાનમાં જોગ પંચુકા ગુજરાતીમાં કે છે જોગ પંચુકા એટલે કે the discipline of 5 senses. Panchu refers to the 5 senses. Panch refers to 5. The 5 senses, discipline of 5 about 5 ઇન્દ્રિયો છે ને એની discipline. ખબર નથી મેં I have talked to you or not. We cannot let all sensations that come through the senses, 5 senses, enter inside us and go to our root. Root અંદર આવે ને અને 5 ઇન્દ્રિયોથી અખથી, કનથી, જીભ જે સ્વાદથી, નખથી સૂંઘીને અને હાથથી ફીલ કરીને. These are 5 doors જેમાંથી સેન્સેશન ઇમ્પ્રેશન અંદર જાય છે ને રૂ લે છે, માઇન્ડ બી લે છે. તો we'll have to screen these 5 senses. એમાંથી જે સેન્સેશન અંદર આવે છે we'll have to screen. This screening is called the Jog Panchuka. Jog means like yoga. The yoga of 5 senses. કેવી રીતે કરવાનું છે? For example, we cannot afford to let in
થ્રુ ધ માઉથ, કે જે એક વન ઓફ ધ સેન્સીસ છે, ઓલ ટેસ્ટ કમ ઇન. નો, કારણ કે અમુક સવાદમાં એવી બાબતો છે કે જે આપણા, કારણ કે ઇન્સાનની અંદર એક માણસ બહુ સરસ લખે છે, અમલ સે જિંદગી બનતી હૈ જન્નત ભી और दोजख भी. It is the actions that would determine for us whether I get paradise or I get hell. It is the amal, that means the action that will determine. Varna, otherwise, apni fitrat se, by own nature, by nature, इंसान ना नूरी है ना नारी है. मानस ना आँखों नूर है ना आँखों जानवर के शैतान है. He is in between. That means we have the shaitan in us. We have discussed in detail. There is animal in us. Now there are certain kind of food taste which goes through this mouth, and that invokes the shaitan in me. And there are certain kind of food or drink that I consume that soothes my soul. અને મારા સોલને વધારે એનું અવેરનેસને heighten કરે. That's my, I feel myself first, I don't know what the Canadians, Americans mean, but for me it's very meaningful. Tell me what you eat and I'll tell you what you are. This is very meaningful, at least for a Muslim and Ismail who knows about this joke panchuka. Remember this farman, Hazma ફરમાવે છે, તમે અમને એ જાણવા મળ્યું છે કે ઘણા ઇસ્માઇલીઓ સુવરનું માંસ ખાય છે, એટલે પોર્ક ખાય છે. એટલું જ નહીં, પોતાના નાના કુમળી ઉંમરના બચ્ચાને, the children of the tender age, એને બી ખવડાવે. આ માંસ ઇસ્લામની અંદર હરામ છે, એવી રીતે તમારા માટે બી હરામ છે. અને આજમાં ફરમાય છે, જો તમે આ માંસ ખાશો તમારામાં જાનવરપણું પેદા થશે. This is very meaningful. I've got a whole booklet. There is a dialogue between one Muslim and another Muslim. Another Muslim is the new Muslim who was a Christian before, and that Muslim is a born Muslim. બેનો ડાયલોગમાં છે કે પોર્ક ખાવાથી શું નુકસાન છે. It's a beautiful dialogue. એમાં એક મેડિકલ અને સાયન્ટિફિક એમાં એવિડન્સીસ છે કે કેવી રીતે પોર્ક ખાવાથી આપણી અંદર એનિમલ, આપણી અંદરના એનિમલને આપણે પ્રોવોક કરીએ છીએ. There are certain food and drink જો આપણે પીએ છીએ તો આપણા એનિમલનું જોડને તૂટે છે ને, સોલનું જે અવેરનેસ થોડું બીંગ છે એને વધારે હાઇટન કરે છે, એને વધારે ઉઠાડે છે. ફૂડ એ કરે છે. એટલે આ એક પાંચમાં જ્યાં એક થયું કે what we eat and drink should be split. શું ખાવું? જેમ પોર્ક ખાવાનું ફરમાવ્યું, તમે ખાશો તમારામાં જાનવર હોય, because it will provoke the animal in you. Today it has been proved scientifically. If you choose so, I'll bring, હું લઈ આવીશ તમારા માટે આ dialogue between these two persons. અને ડ્રિંક એવા છે, મને યાદ છે ત્યાં સુધી એક બાઇટ. Now remember, this is personal farman. Don't generalize personal farman. I'm telling you, but with caution, with a word of caution. કે ધ્યાન રાખો, a personalized farman. Person છે, it's not general. જે કોને લાગુ પડે છે એક મોલા જાણે છે. એક બાયની જયારે મોલા સામે કે છે, હું બેસીને મોલાને મેં કીધું કે બંદગીમાં નથી આગળ વધતી. મોલા ફરમાન, for you, keep away from Coca-Cola. એમાં કેફીન છે. And it is said, but this is personal, then I'm repeating. એ બાયને પર્ટિક્યુલર મોલા ફરમાવ્યું. પછી આપણે કહેવા ભાગતા ના પડીએ, મોલા કે છે બંદગીમાં આગળ વધનો તો Coca-Cola. We can't generalize. But I'm trying to say that Imam alone knows. But there are certain things which are general, can be generalized, and બધાને સરખી રીતે લાગુ પડે. અને એ ચીજો આપણને એમાં મેં કહ્યું ને બેતુલખાના ફરમાનમાં છે કે તમે માંસ ખાવું હોય તો મોલા પેલા કે મહિનામાં એક વખત ખાજો મોલા જોતા. પછી એને જોયું હશે બધા બેઠા છે, મોઢા ઉતરી ગયા છે, ત્યારે કીધું કાંઈ નહીં, અઠવાડિયામાં એક વખત ખાજો. એને જોઈ તો બી ટેસ્ટમાં નથી.
રાજમાં ફરમાય કાંઈ ન, વધારેમાં વધારે અઠવાડિયામાં 2 થી 3 વખત ખાજો. જો તમે વધારે ખાશો તો આજમાં વળી એક્ઝામ્પલ લેતા કે તમે જોયા છો દુનિયામાં એવા એનિમલ્સ છે કે હું ફીડ જે ખાય છે, જે જીવે છે માંસ ઉપર. આજમાં ફરમાવ્યું એમાં એ લોકોની અંદર 2 ચીજ તમને જોવા મળશે. એક તો રોજ રોજ ગોળ ખાવાથી એ લોકોના ચહેરા ખોફનાક એટલે કે માણસ કે બીડાઈ દે એનો એ લોકો ફેસ એક્સપ્રેશન છે. By eating too much meat, their face loses the softness and the compassion and love that shows on the face, in the lines of your face, that a human being should have is good. And ભયંકર સેલ્ફિશ ને એવું થઈ જાય છે. The lines on your face, it is there. આજમાં ફરમાવ્યું. અને બીજું એ જાનવરમાં શું હોય છે જે ખાલી માંસ ખાય છે એ લોકો એક તો ચેડાનો ઓળખ અને બીજું એમનો નેચર ભયંકર થાય છે. They want to devour everybody. ગરીબી થાય છે, બીજાના હક ઉપર ખાઈ લેવું, બીજાને દુઃખ દેવું. They don't flinch even when they do this thing. એટલે આજમાં પણ આ 2 ચીજ બને છે વધારે માંસ. તમે જાનવરમાં જો ટાઈગર છે, લાયન છે, પછી આજમાં પણ જેવો માંસ ઓછું ખાય છે એ લોકોમાં નથી હોતું. આજમાં પછી 2 કમ્યુનિટી જ દાખલાજીના take his own. I don't want to, because it may offend certain brothers of the community. So I want later on I'll tell you. એટલે આજમાં આવી રીતે ફરમાવ્યું કે જો માંસ ખાવાથી, જો બીફ ખાવાથી, લેટ અલોન પોર્ક, બીફ પણ જો એક્સ્ટ્રીમલી તમે જાશો તો તમારી અંદર તમારા ગુણમાં, તમારા સ્વભાવમાં અને તમારા ઓલા અપિયરન્સમાં બી ફેર પડી જાય છે. You become like that. એટલે આજમાં પણ મારી તમે બહુ વધારે લાલચ હોય ને ખાવું જોઈએ તો અઠવાડિયામાં 3 વખત. એનાથી આ તો લિમિટ છે, મેક્સિમમ. એનાથી વધારે આગળના. This is only one example. માંસ આવી રીતે બધા ડ્રિંક્સ છે, બધી જાતના ફૂડ ઉપર છે. અને પછી અમુક ચોપડીઓમાં વાંચી છે, લુક એટ એલિફન્ટ. કેટલું બધું ભારે શરીર, કેટલું બધું સ્ટ્રેન્થ, પાવર, કેટલું બધું નરમ છે દિલ. શા માટે? કારણ કે ખાલી વેજીટેબલ ખાય. There are certain kind of music that provokes the animal in you, and there are certain kind of music that soothes the soul in you and wants you slowly to give it, to aspire you to sit in Bandi. Have you experienced that? અમુક જાતના મ્યુઝિક એવા હોય છે, એવા સુધીન છે, તમે સાંભળો તમારા ખ્યાલ કુદરતી ખુદા નેચર તરફ જાય છે. યુ વોન્ટ ટુ ડુ બંને. એન્ડ દેર આર સર્ટન મ્યુઝિક એવા ભારી ને ઓલા છે કે તમે તમારા અંદરના એન્યુઅલ જે સુતેલ પર આંખો ઉઠાડી દે. And under the influence of, if you continue for a considerable time, you can do anything. So these are the things that can be categorized in the sense of hearing. અને હાજરમાં ના ફરમાન પ્રમાણે નિંદા કરવાની આપણને સાંભળવાની પણ રજા નથી. You cannot hear. And this is what hearing. સાંભળવાનું. અને third comes seeing. TV જોઈને બેઠા, you are not allowed. You cannot afford to see everything that comes on the screen. There are lots of sights that can provoke the animal in you. You will agree to me. I don't have to categorize. Without categorizing, there is much. Even the publicity that looks very decent, in between, there is something that is provoking the animal in you. They are very clever. So even what you see, not only on the TV, in your day-to-day life, whatever when you go around in this world, you are not allowed to feed on certain sides, to feed your eyes. Your eyes are not supposed to feed on every side. You have to refrain from certain sides. નહીં તો what will happen? Your animal એને શું છે વળી ઊભો થાય. And it is whenever you go થાય it damages your spiritual life. It colors your mind. મેં કીધું ના, માઇન્ડ શા માટે સ્પિરિચ્યુઅલ સેન્સિટિવ કાંઈ બહુ ગ્રોથ કલર લઈ લીધું છે. ઘાટો કલર. The more you see things, do things which are prohibited by religion, the
the more the color becomes grosser and grosser, ઘાટો કલર, અને સાવ ઇમામના નૂરને પછી એમાં રિફ્લેક્ટ નથી થતું. એટલે આ બહુ જરૂરી છે. The fourth thing is the sense of smell. Why we use agar and chandan na lakra, agarbatti? Because there are certain smells that are soothing to the soul. And amuk smell, even perfume. There are certain people who are allergic to certain kind of smell. And the technique for it. Thoda this pehla colors, yes? Why we should not wear black clothes? Colors also, it's seen, na? Kala kapda, when you see it, it disturbs you. Look at people, ye loko koi makan, apartment jowa jase. Everything is fine, but the color disturbs me. When I come, I'll change the color. I'll change the paint. Sama, એક આખો પ્રોગ્રામ હતો ટીવી ઉપર, મને છે 2 વર્ષ જરૂર થયા છે. હું તમને કહું, because it's also seeing color. આપણે કાળા કપડા પહેરવાની આદત છે અને ઇમામનું ફરમાન છે. એ ભાઈઓને ખાસ માર્ગમાં ફરમાન છે, આવા કાળા કપડા પહેરીને વળી તમે મારી સામે બેઠા છો, શરમ નથી આવતી? These are the exact words, believe me, I'm not exaggerating. આવા કાળા ગળી રંગના કપડા પહેરીને વળી મારી સામે બેઠા છો તો તમને શરમ નથી આવતી? અને જ્ઞાનમાં છે કે ગળી ગળીને વાળીએ ભ્રમ આંગણે ન આવે, તેથી દેવલોક અળગા રહે. જો આવા કપડા પહેરશો તો દેવલોક is a spiritual element that can influence you. You are closing yourself against the spiritual element. I don't want to, it's a subject in itself, ક્યારે ભવિષ્યમાં આપણે કરશું. અને હું તમને આ વાત બી કહીશ પ્રોગ્રામમાં શું હતું. But right now we will deviate. But the colors do affect. It has been proved scientifically today. If you understand the colors of aura, you will find out that only the negative emotions of us are represented by dark, kara rang. The spirituality are represented by beige, by pink, by pure white. આપણી અંદરની રૂહાનિયત છે ને, આપણા શરીરના જે કલર્સ નીચે છે ઓરામાં, એ આવા લાઇટ બ્લેક કલર છે. It's very, you will find imam બધી પાર્ટીઓમાં જશે ને, એ પહેરશે બીજા કોઈ બી કપડા, માયોની વચમાં આવશે ધોળા કપડામાં. I don't know why, I'm just, this is my thinking. I may be mistaken, but this is my thinking. અને જ્ઞાન ના પાડી છે ઇમામે ફરમાન દીધા. Today science is also with us that it does affect. And if you learn about the colors of aura, it will make more sense to you. એટલે આ બી જોવાની ચીજ છે અને આપણને નડે છે. તમારા ખાનામાં કાળા કપડા પ્લીઝ ના પહેરી. સ્મેલ થઈ ગયું અને પછી છેલ્લે શું બાકી રહ્યું છે? હા, એટલા માટે અગરબત્તી પણ એ જ કામ કરે છે, soothing to the soul. અગર, ચંદનના લાકડા, આવા અમુક ફ્રેગ્રન્સ છે એ સ્પિરિચ્યુઅલ મૂડ આપે છે, સ્પિરિચ્યુઅલ એટીટ્યુડ આપે છે માઇન્ડ. અને અમુક રંગ સુગંધ એવા છે કે અંદરના જાનવરને ઉઠાવે છે and it gives you purely material and physical appetite આપે છે. એવા સુગંધ છે, એવા પરફ્યુમ છે જે આવું કામ કરી શકે છે. You should use those kind of perfume જેના આવા સ્મેલ છે. હા, તો હવે શું રહ્યું છે? ફિલિંગ. ફિલિંગમાં ઘણી બધી ચીજો આવે છે. Through this sense, you have to do screening too. Otherwise, you lose the ground. ભંગીમાં શું અડીએ છીએ અને શું ફીલ કરીએ છીએ એ બી સ્ક્રીન કરવા. ટૂંકમાં પીરમાં પ્રમાણે છે આ ભંગીમાં જેને સક્સેસફુલ થવું છે આ પામવું પડશે. આ યોગા બી કરવું પડે. આ હિન્દુ લોકો તો હાથ યોગાની વાત કરે છે, એટલે કે the discipline of your physical body and your posture. કર્મ યોગાની વાત તો છે the discipline of your action, what action you should do and not do, to do and not to do. અને પછી રાજ યોગા, the discipline of your mind, this is Raj Yoga. Gnan Yoga, the reading of philosophical books, this enlightens you philosophical, your mind, this is Gnan Yoga. But Pir Baba was clever than all these yogas. Nobody talked about Panchuka Yoga, the yoga of your five senses. The Pir talked about it. અને આપણને સમજાવી આ જો સ્ક્રીનિંગ કરી શકો તો
તો તમે બંદગીમાં બહુ જલ્દી આગળ વધી શકશો. અને એમાં તો એક ક્લિયર ઓલું છે ને, જો પેટે વળશો તો ભારી થશો ને આવશે નિંદ્રાને બહુ પછતાશો. ધીસ ઇઝ ઇન ક્લિયર વર્ડ. આ બેઝિક રિક્વાયરમેન્ટ આપણે કરી લીધા છે. આની સાથે જે આ પાણી શકે છે, ખાલી એક છેલ્લો દાખલો આપું. નૂરી બગદાદી, તમે નામ નહીં સાંભળ્યા, બહુ મોટો મુસ્લિમ સેન્ટ છે. How these people go out of their way to control this sawad and everything. નૂરી બગદાદી ઘણા વર્ષો સુધી જંગલમાં રહ્યો, રિનાઉન્સ કરી બધું દુનિયાને, દુનિયાદારીને, એકલો બંદી કરી. એક દિવસ કોઈ વિલ્ડરનેસમાંથી, જંગલમાંથી પસાર થાય છે અને રસ્તામાં એને ખજૂરીનું ઝાડ જોયું, ડેટ્સ એનું ઝાડ જોયું. અને જેવું નજર પડી મન થયું અને એને એટલો ગુસ્સો આવ્યો પોતાના ઉપર, એને શું કર્યું, ખાધો ખોદ્યો. હોલમાં પોતે ઉતર્યો અહીં સુધી, ખાલી માથું બારે હતું. અને પછી એમ બેઠો છે. થોડી વાર થઈ તો બીજા માણસો અહીંથી વટાય છે ઘરે જવા માટે, જંગલમાંથી વટાની બાજુના ગામડામાં જવા માટે. નૂરી બગદાદી અરે બધા ભેગા થઈ ગયા, આજુબાજુ સર્કલ. અંદર શું કામ કરે? આ બી કઈ જાતનું બોલી યોગા હશે, અંદર બેઠો બેઠો કઈ કરતો હશે. તો એ કે શું છે, તમે શું કામ અંદર ઉતર્યા છો? એ કે શું, મારા મનને ડિસિપ્લિન કરવાને અંદર ઉતર્યો છું. એ કે મારું મન અહીંથી વટાણું તો ને આ હજી એ કે જાણું છું 40 વર્ષ થયા એક્સ્ટ્રીમ જાઉં છું બંદી કરવાની. એની કઈ પરોડે ને 1 કલાકની બંદી નહોતી. દિવસના ઘણા ખરા કલાક બંદીના, ખાલી થોડા કલાક ખાવાની. ઈ બી ખાવાનું એટલે શું, ભીખ માંગીને જે બી મળે, અડધો પેટ પાસે, બાકીનું બધું બંદી. 40 વર્ષની આવી બંદી. હજી તો કે મારું આ અંદરનો છે ને સવાદમાંથી નીકળ્યો નથી અને એને ડેટ્સ ખાવું છે. તો મેં મારા મનને કીધું ને ડેટ્સ ખાવું છે ને, ચાલ જ આ ખાડામાં. માથું ખાલી બારે છે, ભલે ઓલા બધા ટાઈગર ને લાઈન રાખીને પેલા ધને જ ખાય. તને કઈ ખાવું હતું તો તને હું કોઈનો કોળિયો બનાવીશ, ઓલો પ્રે બનાવીશ. આઈ વોન્ટ ટુ ડિસિપ્લિન માય માઇન્ડ. એટલે હું નીચે ઉતર્યું. This is very difficult, but for us, because we have the concept of Iman, અને એના કોન્ટેક્ટ થકી ચાલુ એનો રહેમતનો આઉટપોરિંગ આપણા ઉપર છે, રહેમતનો વરસાદ આપણા ઉપર છે. એટલા માટે જે કામ આ લોકોને 40 વર્ષમાં નથી થઈ શકતું, આપણે જો ખાલી થોડી ચોકસાઈ રાખીએ કે મને બાઈતુલ ખ્યાલમાં, હા તમારું રિપીટેડ ફોર ટેક બાઈતુલ ખ્યાલ સિરિયસલી. There is a discipline attached to it. I want to say it is strenuous, it is difficult, because Hazam knows our attitude. કેના વાંધો પાંડી પાસે તો ધણી વિછોય ને રેમડીને બધું માફ કરવા લાવ્યું, ખાલી પાડીને બંદી કરના. અરે બા ક્યાંથી કામ આવે? That certain discipline compared to other બીજા તરીકાના ડિસિપ્લિન થી આ તો 5% બી નથી. એટલું બધું પીરો ને મોડા આપણા માટે થયેલું. But whatever is now, we have to abide by these rules and regulation. એમાં આ જે મેં કીધું છે એ આવશે. એક તો દુઆ, બીજું દશોન, ત્રીજું the way of life during day to day affairs, જે આપણે કે ઇસ્લામિક way of life જીવીએ. ચોથું આ જોગ પંચુકા, જેટલું જોવાનું 5 senses માંથી જેટલું અંદર લાવવા. પછી જો શ્રીહર્ષિના લાઈન કેટલા સરસ છે, જોગ પંચુકા બાના બહાર જાવે તાંકુ અંદર લાના. Your consciousness and attention remains outside all the time. It is not concentrated on the soul. જીવની તો ચિંતા જ નથી થતી, બધી ચિંતા બહાર જ્યાં કુડો છેના ને કુડો ઓજના ને કુડો પહેરનાથી બધું બહાર છે, અંદર નહીં. પણ જો આ પ્રેક્ટિસ કરશો તો કે છે બહાર જે જાય છે ને તમારું ધ્યાન અને એટેન્શન એ અંદર બી રહેશે. બહાર જાવે તાંકુ અંદર લાના. એટલા માટે આ ડિસિપ્લિન બહુ જરૂરી છે. અને ઇફ બહાર જે છે એ થોડું 50% ની અંદર આવશે ને, then our journey seriously now it starts to spiritual Nuranic dunya. નહીં તો we are wasting our time. So discipline is a must. આ ડિસિપ્લિન સારી વાતો નથી. ઓલા ફરમાવી તમે ખાઓ, મેં આ દંડાની વાતમાં કીધું ત્યાં. હવે પ્લીઝ બંધ કરો.
We already finished this. તમે કદાચ સાંભળ્યા જ હશો. હમણાં થોડો ટાઈમ પહેલા મદ્રીબમાં હતી. મદ્રીબની